ISKCON नंतूर मंगलुरु तरफथी श्रीमद भागवतम ની આ ચર્ચામાં हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। हरे कृष्ण दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण खूब खूब स्वागत है आप सर्वनु। ओम अज्ञान तिमिरांधस्य ज्ञानांजन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधा कान्त नमोस्तुते। तप्त श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरुदेव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे राम हरे। हरे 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 कृष्ण प्रभु। हरे कृष्ण। ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। ततो जयमुदीरयेत्। न शृण्वतां स्वकतः कृष्ण शृण्वतां स्वकतः कृष्णः श्रवणकीर्तनः श्रवणकीर्तनः विधीयन्तस्तो ह्यभद्राणि विधुनोति सुरीत्सिताम् सुरीत्सिताम् नष्टप्रायेष्व भद्रेषु नष्टप्रायेषु भद्रेषु नित्यं भागवत सेवया नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भक्तिर्भवति नैष्ठिकी। चैतन्य महाप्रभु ना आदेश रोजे नित्य भागवत નું સેવન કરવું જોઈએ અને તેનાથી
પૂર્ણ પુરુષોત્તમ પુરમેશ્વર એવા શ્રી કૃષ્ણજીના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ થશે. રાઈટ? સો we all should strive for that ultimate goal of human life. મનુષ્ય જીવનનું એકમાત્ર ચરમ લક્ષ્ય કૃષ્ણજીના ચરણ કમળોમાં શુદ્ધ પ્રેમમય સેવાની પ્રાપ્તિ. We should all do that. Okay. ગઈકાલના શ્લોકની ચર્ચા થઈ ગઈ હતી, રાઈટ અમરીશ પ્રભુ? સો we will take a new verse. 31મો શ્લોક. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 9મો અધ્યાય શ્લોક નંબર 31મો. Today's session may be short. Maybe we'll try. Okay. Just તદીક્ષયૈવાશુ ગતાયુતશ્રમઃ નિવૃત્ત સર્વેન્દ્રિય વૃત્તિ વિભ્રમ સ્તુષ્ટાવ જન્યમ વિસૃજ્ય જનાર્દનમ. ઘણા બધા ડિફિકલ્ટ વર્ડ્સ છે આમાં તો. So please hear carefully and then recite very nice. Right? This is very important. Otherwise આપણે એને મિસ એ કરી શકીએ છીએ. સંધિ છૂટી પાડી પાડીને બોલી છે પ્રભુ, વાંધો નહીં આવે એવું છે. યસ, ચાલો. વિશુદ્ધયા ધારણયા હતા શુભ તદીક્ષયૈવાશુ ગતાયુધશ્રમઃ નિવૃત્ત સર્વેન્દ્રિય વૃત્તિ વિભ્રમ તુષ્ટાવજન્યમ વિસૃજત જનાર્દનમ. વિશુદ્ધયા ધારણયા હતા શુભ તદીક્ષયૈવાશુ ગતાયુધશ્રમઃ નિવૃત્ત સર્વેન્દ્રિય વૃત્તિ વિભ્રમ તુષ્ટાવજન્યમ વિસૃજત જનાર્દનમ. વિશુદ્ધયા ધારણયા હતા શુભ તદીક્ષયૈવાશુ ગતાયુધશ્રમઃ નિવૃત્ત સર્વેન્દ્રિય વૃત્તિ વિભ્રમ તુષ્ટાવજન્યમ વિસૃજત જનાર્દનમ. વિશુદ્ધયા ધારણયા હતા શુભ તદીક્ષયૈવાશુ ગતાયુધશ્રમઃ સર્વેન્દ્રિય વૃત્તિ વિભ્રમ તાવજન્યમ વિસૃજત જનાર્દનમ. કંઈક નવો ટ્યુન છે પણ યુ કુડ હેવ ટ્રાય ટુ ગેટ. બહુ સરસ. વન્સ યુ સિંગ એકચ્યુઅલી હાઈ ટ્યુન થી ચાલુ કરવાનું છે. ઇટ મીન્સ એટ ધ ટોપ ઓફ યોર વોઇસ અને પછી યુ કમ ડાઉન એન્ડ ધેન કન્ક્લુડ વેરી સ્મૂથલી લાઈક ધેટ.
ચાલો પ્રભુજી. વિશુદ્ધયા ધારણયા હતા શુભ તદીક્ષયા વા સુગતા યુદ્ધ શ્રમ નિવૃત્ત સર્વેન્દ્રિય વૃત્તિ વિભ્રમ તુષ્ટાવજન્યમ વિસૃજન જનાર્દનમ વિશુદ્ધયા ધારણ્યા હતા શુભ વિશુદ્ધયા ધારણયા શુભ તદીક્ષયૈવા સુગતા યુધ શ્રુતાં શ્રમઃ નિવૃત્ત સર્વેન્દ્રિય વૃત્તિ વિભ્રમ તુષ્ટાવજન્યમ વિસૃજ જનાર્દનમ Last two lines tune was not appropriate. પહેલી બે બરાબર હતી. Yes. ચાલો. Yes, પરેશ પ્રભુ. વિશુદ્ધયા ધારણયા હતા શુભ વિશુદ્ધયા ધારણયા હતા શુભ તદીક્ષયૈવા સુગતા યુધશ્રમ નિવૃત્ત સર્વેન્દ્રિય વૃત્તિ વિભ્રમ સ્તુતાવજન્યમ વિસૃજ જનાર્દનમ Actually, let me clarify. જે મિસ્ટેક છે ને એ છેલ્લી બે લાઈનની ટ્યુનમાં થાય છે. એકચ્યુઅલી ઇટ કમ્સ ડાઉન. આપણે એ જ રીતે જે બે પહેલી બે લાઈનમાં હાઈ ટ્યુનથી ગયા છે એ જ ટ્યુનથી છેલ્લી બે લાઈનમાં ગયા છે. ટ્યુન ઇઝ કમિંગ ડાઉન, રાઈટ? let me try. નિવૃત્ત સર્વેન્દ્રિય વૃત્તિ વિભ્રમ. આપણે ત્યાં આગળ વૃત્તિ મૂકી, પછી સ્તુષ્ટાવજન્યમ વિસ્તૃજ જનાર્દનમ, રાઈટ? એટલે લો ટ્યુનમાં છે નીચેની બંને, રાઈટ? પહેલી બે ટોપ ટ્યુન. વિશુદ્ધયા ધારણયા હતા શુભ સદીક્ષયૈવા સુગતા યુધશ્રમ નિવૃત્ત સર્વેન્દ્રિય વૃત્તિ વિભ્રમ તુષ્ટાવજન્યમ વિસૃજ જનાર્દનમ, રાઈટ? Okay, let's try. Maybe slowly we'll catch up. વિશુદ્ધયા ધારણયા હતા શુભ તદીક્ષયૈવા સુગતા યુધાશ્રમઃ ઇન્દ્રિય વૃત્તિ વિભ્રમ આવજન્ય વિસૃજ જનાર્દન. Three lines perfect, Vilas Prabhu. Perfect. Fourth line. વિશુદ્ધયા ધારણયા હતા શુભ તદીક્ષયૈવા સુગતા યુધશ્રમઃ નિવૃત્તિ સર્વેન્દ્રિય વૃત્તિ વિભ્રમ તુષ્ટાવજન્યમ વિસૃજન જનાર્દનમ
શબ્દો થોડા ફાસ્ટ બોલવાના છે આ ટ્યુનમાં, એટલું એક ચેન્જ છે. યા ચાલો, યસ નેક્સ્ટ પ્રભુજી. વિલાસ પ્રભુ વોઝ ઓલમોસ્ટ ધેર. ઓકે. વિશુદ્ધયા ધારણાય હતા શુભ. દીક્ષયૈવાશુ ગતાયુધ શ્રમ. નિવૃત્ત સર્વેન્દ્રિય વૃત્તિ વિધમ. પુષ્ટાવજન્યમ વિસૃજ જગન્નાર્દનમ. માતાજી. વિશુદ્ધયા ધારણ્યા હતા શુભ. તદીક્ષયૈવાશુ ગતાયુધશ્રમઃ. નિવૃત્ત સર્વેન્દ્રિય વૃત્તિ વિભ્રમ. તુષ્ટાવજન્યમ વિસૃજ જનાર્દનમ. વિશુદ્ધયા ધારણયા હતા શુભ. વિશુદ્ધયા ધારણયા હતા શુભ. સદીક્ષયૈવાશુ ગતાયુધશ્રમઃ. નિવૃત્ત સર્વેન્દ્રિય વૃત્તિ વિભ્રમ. तुष्टावजन्यं विसृजं जनार्दनम्. विशुद्धया धारणया हता शुभ. दीक्षयैवाशु गतायुधश्रमः. निवृत्त सर्वेन्द्रिय वृत्ति विभ्रम. तुष्टावजन्यं विसृज जनार्दनम्. विशुद्धया धारणया हता शुभ. दीक्षयैवाशु गतायुधश्रमः. निवृत्त सर्वेन्द्रिय वृत्ति विभ्रम. तुष्टावजन्यं विसृज जनार्दनम्. विशुद्धया धारणया हता शुभ. दीक्षयैवाशु गतायुधश्रमः.
નિવૃત્ત સર્વેન્દ્રિય વૃત્તિ વિભ્રમ નિવૃત્ત સર્વેન્દ્રિય વૃત્તિ વિભ્રમ તુષ્ટાવજન્યમ વિસૃજ જનાર્દનમ स्तुष्टावजन्यं जनार्दनम् विशुद्धदया धारणया शुभ शुभ तदीक्षैव सुगतयुद्धश्रम निवृत्त सर्वेन्द्रिय वृत्ति विभ्रम નિવૃત્ત સર્વેન્દ્રિય વૃત્તિ વિભ્રમ तुष्टावजन्यं रुत्सृज जनार्दनम् स्तुष्टावजन्यं जनार्दनम्. All Prabhuji's trying. Mataji's try for the new thing. પ્રભુજી મને બોલાવતું. Okay. Let me share again. Yes, please. વિશુદ્ધયા ધારણયા હતા શુભ તદીક્ષયૈવા સુગતાશુ યુધશ્રમઃ નિવૃત્ત સર્વેન્દ્રિય વૃત્તિ વિભ્રમ તુષ્ટાવજન્યમ વિસૃજ જનાર્દનમ પ્રભુજી જતું રહ્યું. પ્રભુજી. Just a moment. જતું રહ્યું પ્રભુજી. Coming. વિશુદ્ધયા ધારણ્યા હતા શુભમ તદીક્ષ એવ સુગતા યુધશ્રમઃ નિવૃત્તિ સર્વેન્દ્રિય વૃત્તિ વિભ્રમ તુષ્ટાવજન્યમ વિશુદ્ધ જનાર્દનમ જનાર્દનમ. બરાબર ગાતા હશો. આજે બધા ધૂનમાં અને શબ્દોમાં બંનેમાં કરેક્શનની જરૂર હતી. હા, ઓકે, ચાલો. Let us start with the Sabdarth. Sabdarth by His Divine Grace, A.C. Bhaktivedanta Swami Srila Prabhupada. Srila Prabhupada ki Vishuddhaya Pavitra. એના બેકગ્રાઉન્ડમાં કંઈક અવાજ આવતો હોય ને, પ્લીઝ ચેક કરો. કંઈક ટેપ વાગે છે કંઈક. સો પ્લીઝ. ધારણયા ધ્યાન વડે. અત અશુભ જેનું ભૌતિક જીવનનું અશુભ નાશ પામ્યું છે તે. તેને ઈક્ષયા જોઈને એવ માત્ર આશુ તક્ષણ ગતા જવાથી યુદ્ધ બાણોથી
યુદ્ધ બાણોથી શ્રમઃ શ્રમ થાક થાક નિવૃત્ત દૂર થવાથી નિવૃત્ત દૂર થવાથી સર્વ બધી સર્વ બધી બધી ઇન્દ્રિય ઇન્દ્રિયો ઇન્દ્રિયો વૃત્તિ વૃત્તિઓ કર્મો કર્મો વિભ્રમઃ વિવિધ રીતે રોકાયેલી તુષ્ટાવ તેમણે પ્રાર્થના કરી તેમણે પ્રાર્થના કરી ના કરી જન્યમ કામ ચલાવ ભૌતિક રહેઠાણ ભૌતિક રહેઠાણ વિસૃજન ત્યાગ કરતી વખતે વખતે જનાર્દનમ જનાર્દનને જીવોના નિયંતાને જનાર્દનને જીવના જીવના નિયંત્રણા અનુવાદ બાય હિઝ ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી શીલા પ્રભુપાદ વિશુદ્ધ ધ્યાન ધરીને ભગવાન શ્રી કૃષ્ણનું દર્શન કરવાથી તેઓ તરત જ બધા ભૌતિક અશુભોથી મુક્ત થઈ ગયા અને બાણોના ઘાથી તેમને થતી સઘળી શારીરિક પીડા નાશ પામી. આમ તેમની ઇન્દ્રિયોના બધા બાહ્ય કર્મોની નિવૃત્તિ થઈ અને પોતાના ભૌતિક દેહને છોડતી વખતે તેમણે બધા જીવોના નિયંતાની દિવ્ય સ્તુતિ કરી. સુષ્ટાવજન્યમ વિસૃજત જનાર્દનમ, દિવ્ય સ્તુતિ કરી એમને. હાઉ કેન વી ડુ ધેટ? મૃત્યુ વખતે ભગવાનની સ્તુતિ કરી શકવી. Isn't it amazing? Right? Krishna gives strength, then it is possible. ચાલો ભાવાર્થ. યસ, હેન્ડ રેસ બાય બીના માતાજી. વાંચો બીના માતાજી. હરે કૃષ્ણ. 1 2 3 4 5. ઓકે, વાંચો પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. શ્રીલ પ્રભુપાદ કી જય. જેને પારિભાષિક રીતે માયા કહે છે તે ભૌતિક શક્તિ તરફથી આ ભૌતિક દેહ મળેલો છે. ભગવાન સાથેનો આપણો શાશ્વત સંબંધ ભૂલી જવાને કારણે આપણે આપણને દેહ રૂપે ઓળખાવીએ છીએ. ભીષ્મદેવ જેવા ભગવાનના પરમ ભક્ત માટે ભગવાન આવ્યા કે તરત જ આ માયા નષ્ટ થઈ ગઈ. ભગવાન કૃષ્ણ પોતે સૂર્ય જેવા છે અને ભ્રામક બહિરંગ ભૌતિક શક્તિ અંધકાર જેવી છે. સૂર્યની હાજરીમાં એવી કોઈ શક્યતા નથી કે અંધકાર ટકી શકે. તેથી ભગવાન કૃષ્ણના આગમનની સાથે જ માયાનો બધો ચેપ નાશ પામ્યો અને આ માયાના સંસર્ગમાં આવેલી ભ્રષ્ટ ઇન્દ્રિયોના કર્મોની નિવૃત્તિ થવાથી ભીષ્મદેવ દિવ્ય અવસ્થાને પામી શક્યા. આત્મા મૂળભૂત રીતે તો નિર્મળ છે અને ઇન્દ્રિયો પણ નિર્મળ છે. માયાના સંસર્ગથી ઇન્દ્રિયો અપૂર્ણ અને અપવિત્ર હોય એવો ભાગ ભજવે છે. પરમ પવિત્ર ભગવાન કૃષ્ણ સાથેનો સંગ પુનઃ પ્રાપ્ત થવાને લીધે ઇન્દ્રિયો ફરીથી માયાના દૂષણથી મુક્ત થાય છે. પોતાનો દેહ છોડતા પહેલા જ ભગવાનની હાજરીના કારણે ભીષ્મદેવને આ બધી દિવ્ય અવસ્થાઓ પ્રાપ્ત થઈ. ભગવાન સર્વ જીવોના નિયંતા અને સહાયક છે. બધા વેદોનો એ જ નિર્ણય છે. બધા શાશ્વત જીવોમાં તેઓ સર્વોચ્ચ શાશ્વતતા અને પરમાત્મા છે અને બધા પ્રકારના જીવોની બધી જરૂરિયાતો તેઓ જ પૂરી પાડે છે. તેથી પોતાના મહાન ભક્ત શ્રી ભીષ્મદેવની આધ્યાત્મિક ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે તેમણે બધી સુવિધાઓ પૂરી પાડી અને ભીષ્મદેવ નીચે પ્રમાણે પ્રાર્થના કરવા લાગ્યા. ऐसे भक्ति वेदांत श्री प्रभुपाद की जय. हरे कृष्ण प्रभुजी. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. ઇક્ષયા, આપણે આંખો શબ્દ છે એ ચક્ષુ ઉપરથી આવ્યો છે. રાઈટ? ચક્ષુ છે ઇક્ષ ઉપરથી આવ્યો છે. ઇક્ષ એટલે જોવું, તત એટલે તેને, તેને એટલે કોને અથવા કોના દ્વારા?
તો કે ભગવાન દ્વારા, ભગવાનને જોવાથી. તત ઈક્ષયા, ભગવાનને જોવાથી શું થયું? આશુ, તરત જ, તત્ક્ષણ, ઇમિડિયેટલી, કોઈ વાર ના લાગી, એમ તુરંત જ. ગતા યુદ્ધ વ્યથ, એટલે કે એમના શરીરમાં જે ચારણીની જેવું શરીર થઈ ગયું હતું, એવા અગણિત તીર જે વાગેલા હતા, એની જે પીડા હતી, એ માત્ર શ્રી કૃષ્ણને જોવા માત્રથી દૂર થઈ ગઈ. શ્રદ્ધાનો જેટલી માત્રા હોય એટલી માત્રામાં આપણને ભરોસે બેસે. યસ, ધીસ ઇઝ ડન, ધીસ ઇઝ પોસિબલ, રાઈટ? કૃષ્ણ કેન ડુ ધીસ, રાઈટ? અને કૃષ્ણ બેસ્ટોઝ ધીસ બેનેડિક્શન ઓન હિઝ રિયલ ડિવોટીઝ. એમના જે શુદ્ધ ભક્તો હોય એમના ઉપર સ્વાભાવિક રીતે આ કૃપા પ્રસાદ વરસાવે છે. એ લોકો ભગવદ્ ગીતાનું જે પહેલું જ લેસન છે, શું લેસન છે ભગવદ્ ગીતાનું પહેલું? શરણાગતિ. હા, અને પછી ભગવાન બોલે આત્મા છીએ, શરીર નથી. આપણે શરીર નથી, આત્મા છીએ. એ પહેલું લેસન ભગવાન શીખવાડે છે, રાઈટ? તો એ રિયલાઇઝેશન ભગવાન તુરંત આપે છે. આપણે બધા તો સ્ટ્રગલ કરી રહ્યા હોઈએ, રાઈટ? હા, આપણને યાદ હોય કે ભાઈ સવારના ઉઠીને તરત આપણે યાદ કરવું જોઈએ કે આઈ એમ નોટ ધીસ બોડી, આઈ એમ ધ સોલ. Being a soul, I am part and parcel of Krishna, and as a part and parcel, I am supposed to serve Krishna, right? પણ આપણે ભૂલી જઈએ, રાઈટ, યાદ કરવાનું. પણ ભગવાનના ભક્તોને ભગવાન એવી પેલું કહેવાય ને, મત્ત સ્મૃતિર જ્ઞાનમ અપોહનમ છે. એટલે એ પણ યાદગીરી આપે કે તું આ શરીર નથી, તું આ આત્મા છે, રાઈટ? અને ઇમિડિયેટલી they can separate themselves from the bodily pains and pleasures also, not only pains. આપણે બધા તો શરીરની સુખાકારી મળે તો પણ એકદમ તુરંત જ આમ એમાં આવી જઈએ, ઓહો, રાઈટ? સડનલી ઘણા બધા લોકો સાથે હોય કે જેને કહેવાય કે માહોલ એવો હોય તો વી ફરગેટ કે વી આર બાઉન્ડ ઇન બર્થ, ડેથ, ઓલ્ડ એજ અને ડિસીઝ, બરાબર? પણ ભગવાન એમના ભક્તોને એ કૃપા કરે છે. એટલે વી હેવ ટુ પ્રે ટુ કૃષ્ણ. કૃષ્ણ ગીવ અસ ધીસ બેનેડિક્શન, રાઈટ? ધેટ વી કેન ઓલવેઝ રિમેમ્બર. અમે હંમેશા યાદ રાખી શકીએ કે અમે આત્મા છીએ, હું આત્મા છું, તારો અંશ છું, અને અંશ હોવાના કારણે મારી શાશ્વત ફરજ, પોઝિશન એ છે કે હું તમારી સેવા કરું, રાઈટ? પ્રભુપાદના એક શિષ્યનું બહુ સરસ રિયલાઇઝેશન મેં સાંભળ્યું હતું, વાંચ્યું હતું, કે એવું કે છે કે સર્વન્ટ પોઝિશન એટલે શું? આપણે ભગવાનના સર્વન્ટ છીએ. ધેટ મીન્સ વોટ? તો કે દાખલા તરીકે આપણા ઘરમાં તમે કોઈ કામવાળા કે કામવાળી જે કોઈ પણ હોય, નોકર, કોઈને રાખો તમે, તો લેટ્સ સે કે કેરટેકર કે કોઈ પણ રીતે તમે રાખો, તો એની એક લિમિટેશન્સ હોય, રાઈટ? જેવી રીતે તમે ઘરમાં ગમે ત્યાં ફરી શકો, તમે ઘરની દરેક વસ્તુને ટચ કરી શકો, એ રીતે એ ન ફરી શકે, એ ન ટચ કરે, રાઈટ? ધીસ ઇઝ અ વેરી બિગ ડિફરન્સ. આપણે દાખલા તરીકે એક સામાન્ય ઉદાહરણ, આપણા ઘરની તિજોરી કે જ્યાં આગળ તમે કોઈક ધન કે દાગીના કે કાંઈ મૂકતા હો, તો તમે પોતે જાતે જઈને ગમે ત્યારે ગમે તે રીતે તમે એને ખોલી શકો છો. પણ તમે ઘરમાં કામવાળી કે કામવાળા કોઈ રાખ્યા હોય કે નોકર કે કોઈ પણ સેવા કરવા માટે રાખ્યા હોય, he will not do that and he is not supposed to do that, right? એને એનું જે કામ હોય એની મર્યાદામાં એને કામ કરવાનું હોય, રાઈટ? સફાઈનું કામ હોય તો સફાઈનું ધ્યાન રાખવાનું કામ હોય તો ધ્યાન રાખવાનું, સિક્યોરિટીનું કામ હોય તો સિક્યોરિટીનું. હી હેઝ ટુ રિમેન વિધિન હિઝ લિમિટ્સ, રાઈટ? સિક્યોરિટી તરીકે રાખ્યો અને ઘરમાં આવીને ફરવા મળે તો ધેન યુ ડુ નોટ એપ્રિશિએટ, રાઈટ? એવી રીતે આપણે ભગવાનના સેવક છીએ, એટલે આપણે અહીંયા આગળના જે ભોગ વિલાસ છે એને ટચ નથી કરવાના, right? It is not for us. It is for the senses of Krishna, right? As a servant mentality જ્યારે હું કેળવી શકું કે હું ભગવાનનો નિત્ય સેવક છું, ત્યારે હું આ રીતે વર્તી શકું કે અહીંયા આગળ આવેલું જે ધન છે અથવા તો મને જે સમય આપવામાં આવેલો છે, મને બોલવાની, વિચારવાની, સાંભળવાની જે શક્તિ આપવામાં આવેલી છે, મને જે કંઈ પણ મારા વ્યવસાયના કારણે કે મારા કોઈ પણ પોઝિશનના કારણે બીજાને ઇન્ફ્લુઅન્સ કરી શકવાની જે શક્તિ આપવામાં આવી છે, મને જે કાંઈ પણ
તન મન અને ધનની જે કહેવાય કે સંપત્તિ આપેલી છે, that he belongs to Krishna, અને I am not supposed to enjoy that. અરે તો જીવન કેવું બોર્ડમ થઈ જાય. No, life doesn't become boredom then the real joy starts, એવું પ્રભુપાદ કહે છે. That is a higher taste. કે સવારમાં ઉઠીને ભગવાનની આરતી કરવાનું શું આનંદ છે. સવારમાં ઉઠીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એનો શું આનંદ છે. ભગવદ્ ગીતા અને ભાગવતમ બોલવાનો, સાંભળવાનો, સમજવાનો શું આનંદ. Then Krishna gives that taste. The moment we leave the taste of this world, then Krishna starts giving the taste of the higher world. Right? આને પેલું છોડ્યું. કાગડો જેવો, આપણે કયા તે કાગડાના તીર્થને શું નામ આપ્યું હતું? વાયસમ. કચરાના ઢગલા ઉપર બેસવાનું બંધ કરે, હંસોની દોસ્તી કરે, તો એને જેને કહેવાય નિર્મળ જળમાં એને તુરંત પ્રમોશન આપવામાં આવે. અને એઝ ઇફ લાઈક હી કેન સેપરેટ, કે દૂધમાંથી પાણીને દૂધ અલગ કરી શકે. રાઈટ? સો ધેટ ઇઝ અ બેનેડિક્શન કૃષ્ણ. આપણને એવું લાગે કે હું આ બધું છોડી દઈશ ને તો મજા નહીં આવે ને. જીવનમાં મજા તો આમાં જ છે. આ સરસ મજાની ઇન્દ્રિય તૃપ્તિ કરીએ ને ખૂબ ખાઓ પીઓ ને હરો ફરો ને એ મજા કરો ને ભૂલી જાઓ કે મૃત્યુ આવવાનું છે, કે ભૂલી જાઓ કે જન્મ વખતે દુઃખ હતું ને ભૂલી જાઓ કે ગણપણ છે કે આવવાનું છે ને ભૂલી જાઓ કે બીમારી આવી શકે છે. ફોરગેટ ઇટ, જસ્ટ એન્જોય, કેન ચીલ. લોકો કહે છે જિંદગી ના મિલેગી દોબારા. નો. If we are ready to recognize that there is a problem, જે કૃષ્ણ કહે છે કે દુઃખાલયમ અશાશ્વતમ, એ આપણે રિયલાઇઝેશન કરવા તૈયાર હોઈએ તો ભગવાન એ પણ બતાવે છે કે સુખાલયમ શાશ્વતમમાં કેટલી એની ઝલક કેટલી આનંદ વાળી છે. રાઈટ? નહીં તો શું કામ ભગવાનના ભક્તો આટલી આનંદથી રહી શકતા હોય? તો શું કામ ભીષ્મ પિતામહ બાણની સૈયા ઉપર આખી શરીરમાં એમ કહેવાય કે ચાળણી જેવું થઈ ગયું છે, બાણ વધારે દેખાય છે શરીરની ચામડી કરતા. એવી પરિસ્થિતિમાં પણ એ પેનલેસ બની શકે છે. એવી પરિસ્થિતિમાં પણ એ એકદમ આનંદિત બની શકે છે અને આનંદિત બનીને પ્રાર્થના કરી શકે છે. ઇટ ડઝન્ટ હેપન ટુ એવરીબડી. રાઈટ? જે કોઈ પણ તૈયાર છે એના માટે શક્ય છે. શીલા પ્રભુપાદ, અમરીશ પ્રભુ એમનો વિડીયો મૂક્યો હતો ને, ફાઇનલ મોમેન્ટ્સ. એકદમ આખું શરીર જાણે નથિંગ, આઈ મીન કશું ખોબા જેવડું થઈ ગયું છે. કેટલાય દિવસથી ખાતા નહોતા. એમના સાથે એમના શિષ્ય ભક્તિચારુ સ્વામી મહારાજ, જે હમણાં લગભગ 1 વર્ષ પહેલા શરીર છોડ્યું એમને, તો એમની સાથે હતા. રોજ જે એમના માટે બનાવતા ને, તો પ્રભુપાદ કે હું ખાતો નથી, કેમ બનાવે છે? તો કે મારી સેવા ના લઈ લેશો ને. કે એટલા બધા રડવા મળ્યા. પ્રભુપાદ કે મેં તમને આ શીખવાડ્યું છે? કે મેં તમને કીધું છે કે આપણે શરીર નથી, આત્મા છીએ. આપણે ભગવદ્ ગીતાને શીખ્યા છે કે નહીં? નત્વેવાહમ જાતું. વાય યુ આર ક્રાઇંગ? એટલે કે તમને આટલું બધું પેન થાય છે. પ્રભુપાદ કહે છે આઈ ડોન્ટ હેવ એની પેન. ડોક્ટર્સ કહે છે કે આ શરીરમાં તો કે તમે ચિલ્લાવા જોઈએ. નહીં, કે આઈ ડુ નોટ હેવ એની પેન. આઈ કેન સેપરેટ માય સેલ્ફ ફ્રોમ ધ બોડી. રાઈટ? તો એવી રીતે ભીષ્મ પિતામહ જે છે, આશુ એટલે તત્ક્ષણ, ઇમિડિયેટલી. પ્રભુપાદના ઘણા બધા શિષ્યો છે એમના જીવનમાં આપણે જોઈએ છે અને જોઈ રહ્યા છીએ. ઇનફેક્ટ હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી ગુરુ મહારાજ, રાઈટ, એવું કહે છે ડોક્ટરો કે બહુ જ પેન હોઈ શકે છે અત્યારે એમના શરીરમાં. દેર આર લોટ ઓફ ઇસ્યુઝ. પણ જ્યારે બી તમે જુઓ તો એકદમ એવરી ડે ઇઝ ગિવિંગ લેક્ચર ઓન ચૈતન્ય ચરિતામૃત, અને he is ready to move everywhere. He may come to our ISKCON temple, Mangalore temple also very soon. So why? આસુ ગતા યુદ્ધવ્યથ. રાઈટ? તમે પણ આપણે પણ જો પ્રયત્ન કરીએ, રાઈટ, તો આપણા જીવનના જે પ્રોબ્લેમ હોય ને એ આપણને નાના લાગે. પ્રોબ્લેમ દૂર નથી થવાના, પણ એને હેન્ડલ કરવાની આપણી ક્ષમતા વધી જાય. ધીસ ઇઝ અ વેરી ગુડ ટેક અવે. રાઈટ? ભક્તના જીવનમાં પ્રોબ્લેમ નહીં આવે એવું નથી. અર્જુન અને પાંડવોના જીવનમાં શું સમસ્યાઓ નહોતી આવી હતી ને, બટ ધે કુડ હેન્ડલ. 5 પુત્રોના ગળા કપાઈ ગયા છે, રાઈટ, અને સ્ટીલ વિથ લોટ ઓફ પેન દે આર સ્ટીલ પ્રેઇંગ કૃષ્ણ. ભગવાન ગતા યુદ્ધવ્યથ. શારીરિક પીડાને દૂર કરી નાખે છે. સેમ વે માનસિક પીડાને પણ દૂર કરી શકે છે. રાઈટ? વિશુદ્ધયા, ભગવાનમાં જે વિશુદ્ધ તત્વ છે,
ધારણયા એને ધારણ કરવાથી. હતા અશુભ, હતા અશુભ એટલે કે બધું અશુભ નષ્ટ થઈ ગયું. આપણે રોજ જે બોલીએ છીએ ને, નષ્ટ પ્રાયે સ્વભદ્રેષુ, અશુભ તો સ્વાભાવિક રીતે દૂર થઈ જાય છે. વી કાન્ટ ઇમેજિન ટુ વોટ એન એક્સટેન્ટ ધેટ રિમૂવ્સ, રાઈટ. અને એને જોવાનો નજરિયો પણ ભગવાનની કૃપા હોય તો મળી જાય છે. નારદજી 5 વર્ષના બાળક અને એકમાત્ર સગા, બાપ પણ હતા નહીં અને બીજા કોઈ સાથે સંબંધ નહીં, અને વિધવા મા સાથે રહેતા હતા. એકમાત્ર લાલન પાલન કરનાર, પોષણ કરનાર, રક્ષણ કરનાર ખાલી મા હતી. એ માને પણ સર્પદંશ થઈ ગયો. બીજું કોઈ હોય તો કે આ કેટલા હતભાગી હું તો. નારદજી અને ભગવાન કેવી દ્રષ્ટિ આપે છે. ઓ ભલું થયું ભાગી જંજાળ, સુખે બસુ શ્રી ગોપાલ, રાઈટ. કૃષ્ણ gives that angle of understanding, રાઈટ. નહીં તો ઘણા બધા લોકો આ ભૌતિક સમાજમાં બધા ભાગી પડે છે. કોઈ સ્વજનનું મૃત્યુ થાય તો ભાગી પડે, ધન જતું રહે તો ભાગી પડે, આરોગ્ય બગડી જાય તો ભાગી પડે. પણ જો આપણે ભાગવતમનો અધ્યયન કર્યું હોય, એમાં એક વિશ્વાસ ઉત્પન્ન કર્યો હોય, આ રીતે કુંતી મહારાણી જેવી રીતે પોતાના જેને કહેવાય કે કષ્ટો પાછા માગે છે, સાંભળ્યું હોય, જોયું હોય, અનુભવ્યું હોય. ભીષ્મ પિતામહ બાણની સૈયા ઉપર પણ એકદમ આનંદથી ભગવાનની પ્રાર્થના કરી શકે છે. એ અનુભવવાનો પ્રયત્ન કર્યો હોય તો આપણે પણ આપણી જે શારીરિક, માનસિક, આર્થિક, સામાજિક તકલીફો હોય, આપણે પણ એમાંથી જેને કહેવાય એને સહજતાથી સ્વીકારી શકીએ. ઇટ ઇઝ પાર્ટ એન્ડ પાર્સલ ઓફ ધીસ હ્યુમન બોડી. મનુષ્ય જન્મ લીધો છે, વી આર ઇન હોસ્પિટલ ટુ બી ટ્રીટેડ, રાઈટ. એટલે ટ્રીટમેન્ટમાં તો પછી નર્સ ઇન્જેક્શન જ આપે ને. અહીંયા આગળ હોટલ થોડી છે તો કે અહીંયા આગળ સર્વ થવાનું છે, રાઈટ. હતા અશુભ, બધું અશુભ નષ્ટ થઈ જાય છે. બહારના વ્યક્તિને લાગે કે આને આ તકલીફ છે, પણ હી ઇઝ મોર હેપી. હતા અશુભ, બહુ સરસ. જોવાની આખી દ્રષ્ટિ બદલાઈ જાય. ને એમ લાગે કે કૃષ્ણએ કંઈક ફેવર કરી છે મને. અહીંયા આગળ ભીષ્મ પિતા મને લાગે છે ને, અરે મારા ઉપર કેટલી બધી ફેવર કરી, મારા મૃત્યુ સમયે આવીને ઉભા રહ્યા. વોટ આ ફેવર. નિવૃત્ત સર્વેન્દ્રિય વૃત્તિ વિભ્રમ. એમની બધી જ ઇન્દ્રિયોના કાર્યકલાપ ત્યાં રોકાઈ ગયા. દાખલા તરીકે આપણે જોઈ રહ્યા હોઈએ કે આજુબાજુમાં શું બની રહ્યું છે, સાંભળી રહ્યા હોઈએ કે કોણ શું બોલી રહ્યું છે, અનુભવી રહ્યા હોઈએ કે ઠંડો પવન આવી રહ્યો છે કે ગરમ પવન આવી રહ્યો છે, સૂંઘી રહ્યા હોઈએ કે કેવી સુગંધ આવી રહી છે. આ બધી જ ઇન્દ્રિયો જે છે એના જે કાર્યકલાપ છે એ ભીષ્મ પિતામહ સ્ટોપ કરી દે છે. એઝ ઇફ લાઈક પોસ્ટ. ગઈકાલે આપણે વાત કરી હતી ને, પેલી રીલ ફરતી હોય મૃત્યુ સમય આખી, અને લાઈક જગન્નાથજીના દર્શન કર્યા હોય, કૃષ્ણ પોઝ શું કહે છે એને? ફ્રીઝ કરી દે, રાઈટ. ફ્રીઝ કરી દે એઝ ઇફ લાઈક. તો બધી જ ઇન્દ્રિયોના કાર્યકલાપ જે છે એ રોકાઈ જાય છે, અને શરીર અને ભૌતિક જગતને જન્યમ વિસૃજન એને ત્યાગતી વખતે જનાર્દન, જો અહીંયા શબ્દ વાપર્યો છે જનાર્દન. જનાર્દન એટલે સમસ્ત જેટલા પણ જીવો છે એના નિયંતા, એના કંટ્રોલર, એના માલિક. અને તુષ્ટાવ એટલે કે એની દિવ્ય ભાવે સ્તુતિ કરી ભગવાન શ્રી કૃષ્ણને જોતા જતા. એકચ્યુઅલી તદઈક્ષયાનો બીજો એક અર્થ એવો પણ થાય છે કે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા દ્રષ્ટિના કારણે. એક અર્થ એવો થાય છે કે ભગવાન શ્રી કૃષ્ણને દર્શન કરવાથી, એમને જોવાથી, રાઈટ. અને ઇન અનધર કોન્ટેક્સ્ટ શ્રીલ વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર જે છે એ સારાર્થદર્શિનીમાં કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા દ્રષ્ટિ. તદઈક્ષયા, કોની કૃપા દ્રષ્ટિથી? ઘણી વાર એવું નથી હોતું કે આ માણસ તો આ કામ ના કરી શકે, પણ એની ઉપર પેલા વ્યક્તિની રહેમ નજર છે ને એટલે એ કરી નાખે, રાઈટ. નાનું બાળક હોય, ઘણી વાર ચાલવામાં તકલીફ પડતી હોય, પણ એ માની કે પિતાની આંગળી પકડી અને 2-3 પગથિયા હોય ચડી જાય, એને તો એમ લાગે વાવ કે મેં તો મોટું કામ કરી દીધું, રાઈટ. ઘણી વાર આપણને પણ એમ લાગે મેં તો આમ કરી દીધું, તેમ કરી દીધું, પણ ઇટ ઇઝ બાય ધ મર્સી ઓફ કૃષ્ણ. ચૈતન્ય મહાપ્રભુ આપણને આ મર્સી આપવા આવ્યા છે. તદ ઈક્ષયા, રાઈટ. એમની કૃપાથી અત્યારે ગામે ગામ, ખૂણે ખૂણે હરે કૃષ્ણ મહામંત્રના જપ કીર્તન થાય છે. એમની કૃપાથી શ્રીમદ ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમની ચર્ચા, વિચારણા,
લોકોને એક ઓપોર્ચ્યુનિટી, પ્રભુપાદ કહે છે ને, વી હેવ ટુ ગીવ ધીસ ચાન્સ ટુ ઈચ એન્ડ એવરીબડી. દરેક વ્યક્તિને સમાજમાં જે કોઈ પણ હોય, દે શુડ બી ગિવન ધીસ ઓપોર્ચ્યુનિટી, રાઈટ? તદ ઈક્ષયા. આ વાત બહુ જ લાગુ પડે છે ચૈતન્ય મહાપ્રભુ પર. એકચ્યુઅલી એમનો જન્મ છે ઔદાર્ય ભાવમાં છે. ઔદાર્ય. કૃષ્ણ કેમ વિથ ઓલ ઇઝ મેગ્નાનિમસનેસ, રાઈટ? કે દાખલા તરીકે કૃષ્ણજી પોતે આવીને ગયા, સો મેની પીપલ આર નોટ ચેન્ટિંગ હરે કૃષ્ણ, સો મેની પીપલ આર નોટ રીડિંગ ભગવદ્ ગીતા, ભાગવતમ, પણ એ પોતે ફરીથી આવ્યા અને કે ના, મારે ખૂબે ભલે શરણાગતિ હોય કે ના હોય, યુ જસ્ટ સ્ટાર્ટ ચેન્ટિંગ હરે કૃષ્ણ, રાઈટ? તદીક્ષયા. એમની બહુ જ કૃપા છે કે જેમની કૃપાથી આપણે આ રીતે રોજ જે ભાગવતમની ચર્ચા કરી શકીએ છીએ, એ ટાઈમે હાજર રહી શકીએ છીએ. નહીં તો કેટલા બધા, ધેર કેન બી સો મેની ઇમ્પેડિમેન્ટ્સ, તકલીફ હોઈ શકે છે, પણ હી મેક્સ ઇટ પોસિબલ, રાઈટ? તદીક્ષયા. એમની કૃપા દ્રષ્ટિથી. એક અર્થ છે કે ભીષ્મજીએ કૃષ્ણજીને જોવાથી એમના જેને કહેવાય કે દર્દ નાશ પામ્યા. અને બીજો અર્થ છે કે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા દ્રષ્ટિથી એમના દર્દ નાશ પામે, રાઈટ? અને વિભ્રમ એટલે કે ઇન્દ્રિયો જે છે વિવિધ જગ્યાએ ભટકે, એને વિભ્રમ કહેવાય. દાખલા તરીકે આપણે પણ ભાગવતમ કે ભગવદ્ ગીતા કે એમાં ક્લાસમાં હોઈએ તો ક્યાંય આપણી નજર હોય, રાઈટ? સો મેની પીપલ, ઘણા લોકોને એવું હોય કે ભાઈ ચાલો કંઈક આજુબાજુનું વાતાવરણ હોય તો તે કાન્ટ સ્વિચ ઓન વિડીયો, પણ ઘણા બધા લોકોને તો બીજું કંઈ પણ બાજુમાં કરવાનું, જેને કહેવાય ને કે મન કંટ્રોલમાં ના રહે, જેવી રીતે અર્જુનજી નથી કરતા એવી રીતે, કે મોબાઈલ ચાલતો હોય કે ટીવી ચાલતું હોય કે કાંઈ બીજું કંઈક કરવાનું હોય, રાઈટ? કે બુક લઈને બાજુમાં બુક અને નોટ લઈને બેસીને કરવું એ ટાઈપ, અને વિડીયો ઓન રાખી શકવો. વિડીયો પણ પાછો કેવી રીતે ઓન રાખવો કે ફેસ એકદમ દેખાય એવી રીતે વિડીયો ઓન રાખવો, પછી સાઈડમાં નહીં સામે રાખવું. આ બધું જે છે, ધોઝ ઓલ થિંગ્સ, હાઉ ઇટ કેન બી પોસિબલ? તદ ઈક્ષયા, રાઈટ? તદ ઈક્ષયા. અને એના કારણે શું થાય તો વિભ્રમ એટલે ઇન્દ્રિયોનું ભટકવાનું બંધ થઈ જાય. ધ મોમેન્ટ યુ રિયલાઇઝ કે somebody is watching you or somebody may watch you, you become attentive, રાઈટ? એટેન્ટિવ રહેવાનો, મનને કંટ્રોલમાં રાખવાનો આ પણ એ તરીકો છે. ક્યારેય એકલા નહીં રહેવાનું. રિમેન વિધિન ધ એટમોસ્ફિયર, સ્પિરિચ્યુઅલ એટમોસ્ફિયર, રાઈટ? ભગવદ્ ગીતા ભાગવતમની સાથે, ભગવાનના ભક્તોની સાથે, હરે કૃષ્ણ મહામંત્રની સાથે, તુલસીજીના છોડની સમક્ષ, રાઈટ? યુ હેવ ટુ રિમેન વિથ ધ ડિવોટીઝ. અને ત્યારે આપણી ઇન્દ્રિયોનો ભટકાવ આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. વિભ્રમ. ભીષ્મ પિતામહ જે છે એમની પર શ્રી કૃષ્ણજીની કૃપા દ્રષ્ટિ થવાથી એમની જે ઇન્દ્રિયો જે છે એ બધી જ એકદમ, જેને કહેવાય કે એનો કાર્યકલાપ અટકી જાય છે. We have to practice this. When we remain with devotees, we try to focus on the verses of Shrimad Bhagvatam, right? એને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ, બોલવાનો, ગાવાનો પ્રયત્ન કરીએ છીએ, right? Then what happens? Then આપણે ઇન્દ્રિયોનો ભટકાવ અટકાવી શકીએ છીએ, રાઈટ? જપ કરતા હોઈએ ત્યારે, રાઈટ? when we are attentive, ત્યારે આપણે ભટકાવ અટકાવી શકીએ છીએ. ભીષ્મ પિતામહના ઇન્દ્રિયોનો ભટકાવ અટક્યો છે. અને જન્યમ એટલે કે ભૌતિક સંસાર અથવા જે આ સ્થૂળ દેહ છે, અથવા તો આ માયાનું જે પ્રપંચ છે, એ છોડવા માટે એ તૈયાર થયા. પ્રભુપાદ શરૂઆત કરે છે કે આ ભૌતિક શરીર એ ભૌતિક શક્તિ જે છે, ભગવાનની ભૌતિક શક્તિ, એની ગિફ્ટ છે, પ્રેઝન્ટ છે. 7મા અધ્યાયમાં આવે છે ને, ભગવાનની ભૌતિક શક્તિ કઈ કઈ છે? ભગવદ્ ગીતા ચેપ્ટર 7. આધિદેવિક આધિ ભૌતિક પ્રભુજી. ના, ચેપ્ટર all પરાને beautiful, વપરાને all strong, all ભૌતિક શક્તિમાં, ભગવાનની જે ભૌતિક શક્તિ છે એમાં પંચમહાભૂત, મહાભૂત અને મન, બુદ્ધિ, ahankar. આ 8 વસ્તુઓ ભગવાનની ભૌતિક શક્તિ ગણાય છે, રાઈટ? પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ વત્તા મન, બુદ્ધિ ને અહંકાર. તો આપણું જે આ ભૌતિક શરીર છે, ભૌતિક શરીર એટલે સ્થૂળ શરીર વત્તા સૂક્ષ્મ શરીર, બંને આવી. ભૌતિક સૂક્ષ્મ શરીર પણ ભૌતિક છે, સૂક્ષ્મ શરીર પણ ભૌતિક છે, રાઈટ? તો એ આ માયા જે છે, આ જે ભૌતિક શક્તિ છે, એની ગિફ્ટ છે. જાણે આમ જેને કહેવાય ને કે ઇટ ઇઝ લાઈક અ ટોન્ટ, આપણે આ શરીરને મારું સમજીએ છીએ, રાઈટ? અથવા તો હું છું, આ શરીરનું કંઈક સારું કર્યું અથવા આ શરીરને કંઈક
સુખ મળ્યું તો કે હા ધીસ ઇઝ ગુડ ટુ, આ લોકો મારા મીન્સ આ વ્યક્તિ કે આ બરાબર છે મારા માટે, આ ઘટના બરાબર છે, રાઈટ. પણ પ્રભુપાદ તો પહેલેથી જ જેને કહેવાય ને કે ડાયરેક્ટલી નેઇલ ઓન ધ હેડ. એકદમ આ ભૌતિક શરીર એ ભૌતિક શક્તિની ગિફ્ટ છે અને જેને માયા કહેવાય છે. પ્રભુપાદ એવું કહે છે ભગવાનની સાથે આપણો જે નિત્ય સંબંધ છે એને ભૂલી જવાથી મનુષ્ય ભૌતિક શરીરને પોતાનું સ્વરૂપ સમજે છે. જુઓ, આ એક સ્વરૂપ વિશે પ્રભુપાદ વાત કરે છે. સ્વરૂપ આપણે શું સમજીએ છીએ? આપણે એવું સમજીએ છીએ કે જે અરીસામાં દેખાય છે મારું સ્વરૂપ છે, હેને? પણ પ્રભુપાદ કહે છે કે એ આપણે એટલા માટે માનીએ છીએ કારણ કે આપણે રોગિષ્ટ છીએ. વી આર ડિસીઝડ. આપણને મટીરિયલ ડિસીઝ થયો છે, ભૌતિક રોગ થયો છે. અરે ના ના, મેં તો બધા રિપોર્ટ હમણાં જ કરાયા, મારું તો બધું બરાબર છે, બધા જ હિમોગ્લોબિન ને B12 ને D3 વોટ્સએવર આઈ ડોન્ટ નો, બધું બરાબર છે, સુગર ને પ્રેશર ને. નો, પ્રભુપાદ કહે છે વી આર ડિસીઝડ એન્ડ વી આર મટીરિયલી ડિસીઝડ. અને એના કારણે આપણે ભગવાન સાથેનો આપણો સંબંધ ભૂલી જઈએ છીએ. ભાગવતમમાં પાસે આવીએ, જે ભીષ્મ પિતામહ જેવા ભક્તોની જીવનને એમની શરીર છોડવાની ઘટના વિશે સાંભળીએ ત્યારે આપણને એ ટાઈમે ડેફિનેટલી આપણને રિયલાઇઝ થાય કે ઓહ, જેવો ભીષ્મ પિતામહનો સંબંધ છે એવો તો મારો પણ સંબંધ છે ને શ્રી કૃષ્ણ સાથે, રાઈટ. તો આપણે આપણો નિત્ય સંબંધ ભૂલી જઈએ છીએ કારણ કે આપણે આપણું આ જે ભૌતિક શરીર છે, પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશવાળું જે શરીર છે, મન બુદ્ધિ ને અહંકારનું જે સૂક્ષ્મ શરીર છે, એને આપણે આપણું સ્વરૂપ સમજીએ છીએ. ભીષ્મદેવ જેવા ભગવાનના શુદ્ધ ભક્ત માટે ભગવાન જેવા સીન ઉપર આવ્યા ને, જેને કહેવાય ને કે રંગમંચ ઉપર અથવા તો પડદા ઉપર જેમ ભગવાન પ્રગટ થાય તુરંત જ માયા ભાગી જાય, રાઈટ. પ્રભુપાદ કયો દાખલો આપે છે કે કૃષ્ણ સૂર્ય સમ, માયા અંધકાર. જયારે સૂર્યોદય થાય ત્યારે ગમે તેવો અંધકાર હોય તો જતો રહે કે નહીં, રાઈટ. સો કૃષ્ણ ઇઝ લાઈક ધેટ. અને કૃષ્ણનું આગમન થતા જ ભીષ્મદેવ જે છે એ બધા જ અશુદ્ધ ઇન્દ્રિયોના કાર્યોને રોકીને એકદમ દિવ્ય પદને મેળવવા માટે સમર્થ થઈ ગયા. ભૌતિક કલ્મશથી પૂર્ણ રૂપથી દૂર થઈ ગયા. કૃષ્ણના આવવાથી સ્વાભાવિક રીતે એવું થાય. એટલા માટે શા માટે કૃષ્ણને બોલાવવાના આપણા જીવનમાં? ચોક્કસ આપણા કલ્મશ દૂર થઈ જાય. અને રોજ જે બોલાવીએ, લોકો કે ના હું તો છેલ્લે બોલાવી લઈશ. અજામિલને તો બેનિફિટ થયો હતો ને. અજામિલ હેઝ અ ડિફરન્ટ બેકગ્રાઉન્ડ, યુ નો. એની સુકૃતિ શું હતી કે વોટ્સ એવર વી ડોન્ટ નો. વી હેવ ટુ સ્ટાર્ટ ફ્રોમ નાવ. અને વી આર ઓલ ફોર્ચ્યુનેટ કે આપણે પ્રભુપાદના ભાવાર્થના એક એક શબ્દો રિયલી જેને કહેવાય ને કે આપણા શરીરને આપણી સમજ જે છે, આપણે જે કલ્મશ છે એને ચીરીને આર પાર જતા રહે છે. ભૌતિક અશુદ્ધ ઇન્દ્રિયોના બધા જ કષાયો જે છે એને રોકવામાં ભીષ્મ પિતામહ સમર્થ થઈ ગયા. અને પ્રભુપાદ કહે છે, આપણને તો બહુ હોપ આપે છે પ્રભુપાદ, એકદમ જેને કહેવાય આશાભરી પરિસ્થિતિ છે. આપણો આત્મા તો કે શુદ્ધ છે, ઇન્દ્રિયો તો કે શુદ્ધ છે, પણ ભૌતિક કલ્પના કારણે આપણી ઇન્દ્રિયો ઇનકમ્પ્લીટ, અપૂર્ણ થઈ ગઈ છે. અને એના કારણે આપણે અશુદ્ધતાથી કામ કરીએ છીએ. પરંતુ જેવા પરમ શુદ્ધ ભગવાન શ્રી કૃષ્ણનો સંસર્ગ પ્રાપ્ત થાય, દાખલા તરીકે શ્રીમદ ભાગવતમ એ સાક્ષાત શ્રી કૃષ્ણ છે, એના શબ્દોનો સંસર્ગ આપણને પ્રાપ્ત થાય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એ જપ કરીએ. રૂપ ગોસ્વામી મહારાજ કહે છે, વેન વી ચેન્ટ હરે કૃષ્ણ, કૃષ્ણ એન્ડ રાધાજી ડાન્સીસ ઓન અવર ટંગ. આપણી જીવ ઉપર નાચે છે, રાઈટ. તો આપણે આ રીતે ભગવાનનો સંપર્ક કરીએ તો શું થાય? આપણી ઇન્દ્રિયો ફરીથી પેલા ભૌતિક કલ્મશથી જેને કહેવાય ને કે મુક્ત થઈ જાય. આપણી ઇન્દ્રિયો આમ, આપણી જીભ છે એમાં જકડાયેલી છે, આપણા કાન જે છે ભૌતિકતામાં જકડાયેલા છે. પણ જેવું આપણે આ રીતે શ્રીમદ ભાગવતમનું શ્રવણમ કીર્તનમ, હરે કૃષ્ણ મહામંત્રનું શ્રવણમ કીર્તનમ, ભગવાનના પ્રસાદ લેવાનું ચાલુ કરીએ, રાઈટ, વિથ ઓલ ધીસ થિંગ્સ, ઇમિડિયેટલી ભૌતિક કલ્મશ મુક્ત થઈ જાય છે. એટલે એવું કહે છે ને લોકો કે જયારે તમે હરે કૃષ્ણનો જપ કરતા હો ત્યારે મૃત્યુ નહીં આવે, કારણ કે એટલા ફોર્ચ્યુનેટ આપણે હોઈએ જ નહીં, રાઈટ. ભગવાન હાથમાં માળા હોય ને આપણે હરે કૃષ્ણનો જપ કરતા હોઈએ, આપણે મૃત્યુમાં ઇટ મે નોટ બી ધેટ મચ ફોર્ચ્યુનેટ, રાઈટ. સો ધેટ્સ વાય વી શુડ ઓલવેઝ ચેન્ટ. અને જો આપણે માળા પૂરી કરી દીધી હોય, જેટલો આપણો નિયમ છે, સમજો 1 માળા 2 માળા 5 માળા 10 માળા 16 માળા વોટ્સએવર, રાઈટ, એ આપણે પૂરી કરી દીધી હોય પછી મૃત્યુ આવે તો પણ વાંધો નથી. ભલે ને આપણને એ વખતે હાથમાં માળા ના હોય, સ્ટીલ ઇટ ઇઝ નોટ અ પ્રોબ્લેમ. વાય વી આર ટોકિંગ અબાઉટ ડેથ? બીકોઝ ભીષ્મ પિતામહ જેવા મહાન વ્યક્તિના ડેથની ચર્ચા થઈ રહી છે, તો આપણે આપણું ટેપિંગ કરવું જોઈએ ને. કે ભાઈ હાઉ આઈ વિલ ડાય, ધ ગ્રેટ વે. આટલા મહાન વ્યક્તિએ જે રીતે દેહ છોડ્યો, હાઉ કેન આઈ બી ફોર્ચ્યુનેટ લાઈક હિમ?
રાઈટ. તો ભીષ્મદેવ પોતાના શરીરને ત્યાગતા પહેલા ભગવાનની ઉપસ્થિતિના કારણે આવી દિવ્ય અવસ્થાને પ્રાપ્ત કરી શકે છે. અને પ્રભુપાદ લખે છે કે ભગવાન બધા જ જીવોના આમ કહેવાય ને કંટ્રોલર છે, પણ છતાંય ઉપકારી છે. એમનો ઉપકાર કરવાનો સ્વભાવ છે અને પરમ શાશ્વત અને સમસ્ત જીવોમાં એ પરમ પુરુષ છે. આવું આપણે વારે વારે સાંભળીએ શુદ્ધ ભક્તની ભાષામાં, શ્રીલા પ્રભુપાદની ભાષામાં, તો આપણે આપણું પવિત્રીકરણ કરીએ અને આપણને હંમેશા પ્રેરણા થાય કે યસ, આઈ વોન્ટ ટુ નો યુ માય લોર્ડ, પ્લીઝ હેલ્પ મી. અને બધા જ પ્રકારના જીવોની બધી જ આવશ્યકતાઓને પૂરી કરે છે. આપણને એવું લાગે કે હું કમાઉં છું ને હું ખાઉં છું, અથવા તો મારી બુદ્ધિથી હું બધું કરું છું, પણ પ્રભુપાદ કહે છે ના, દરેક જીવોની જરૂરિયાત એ પૂરી કરે છે. કોઈ દિવસ એવું સાંભળ્યું કે કીડીઓ ખાધા વગર મરી ગઈ કે પક્ષીઓ ખાધા વગર મરી ગયા? રાઈટ. એમને તો વ્યવસ્થા પૂરી પાડે છે ને. મોટા મોટા હાથીઓ જે મણ ખાય છે એને પણ વ્યવસ્થા પૂરી પાડે છે, તો આપણને ના પાડે? તો એ તો એની એરેન્જમેન્ટથી થાય છે. અન્ટિલ અનલેસ હી હેઝ પરમિટેડ. આપણી ગમે તેટલી બુદ્ધિ હોય, શક્તિ હોય, મહેનત હોય, વી મે નોટ અર્ન, રાઈટ. અને બધું જ કમાયા પછી ખેતરમાં પાક ઉગે છે એમની કૃપા છે કે નહીં? તો આ રીતે પ્રભુપાદ કહે છે કે પોતાના પરમ ભક્ત એવા શ્રી ભીષ્મદેવની દિવ્ય ઈચ્છાઓને પૂરી કરવા માટે બધી જ વ્યવસ્થા ભગવાન કરે છે. હી અરેન્જીસ એવરીથિંગ. અને પછી ભીષ્મદેવ પ્રાર્થના કરે છે. કૃષ્ણ ડઝ ધીસ ફોર એવરીબડી, ફોર યુ એન્ડ મી ઓલ્સો. અને આપણા મને કોઈ એવું નહીં હોય કે એને જીવનમાં અનુભવ ના થયો હોય કે ભગવાને મારા માટે આ વ્યવસ્થા કરી. રાઈટ. ઇટ હેપન્સ એટ એવરી સ્ટેપ. ઇનફેક્ટ આ રીતે આપણે ચર્ચા કરી શકવી શ્રીલા પ્રભુપાદના શબ્દોની, રાઈટ, એ પણ ઇટ ઇઝ અ ગ્રેસ ઓફ કૃષ્ણ, નોટ એવરીબડી. સુકૃતિ ના, રાઈટ. વિથ ધેટ ઇટ હેપન્સ. We'll end it today. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सद्गुरुदेव की जय. हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण.